તવેવ જીવન તવેવ જીવનમ ધન્ય તવેવ જન્મ સફલમ. જે ભગવાનની કથાનું શ્રવણ કરે તો જન્મ લેવો સફળ છે. ધનપતિ પરિવારમાં જન્મ થયો તો પૂર્વ જન્મનું કોઈ પુણ્ય હોય છે, પણ ભગવાનની કૃપા હોય ત્યારે ભક્ત માતા પિતાને ત્યાં જન્મ મળે છે. કોઈ ધનપતિ માતા પિતાને ત્યાં જન્મ મળ્યો સમજી લેવું પૂર્વ જન્મનું કોઈ પુણ્ય છે, પણ ભગવાનની કૃપા તો એ જ સમજવી ભક્ત માતા પિતાને ત્યાં મારો જન્મ મળે. કેટલી સુંદર વાત કરી. તવે જન્મ સફલમ. મહાદેવ તારી જે કથાનું શ્રવણ કરે છે તેનો જન્મ લેવો સફળ છે, તેનું જીવન ધન્ય છે. આ શિવ મહાપ્રદ ગ્રંથના શ્લોકો છે. હું તમને શ્લોકાત્મક કથા કહેવાનો પ્રયાસ કરું છું, લૌકિક ભાષામાં નહીં, તો અલૌકિક વાત. આપણે 3 કલાક બે છે તેને એક સાર્થક લાગે, લેખે લાગે. તવેવ જીવનમ તવેવ જીવનમ ધન્યમ તવેવ જન્મ સફલમ તવેવ જનની ધન્ય તવેવ જનકો ધન્ય. કેટલી સુંદર વાત કરી. તવેવ જનની ધન્ય. માતુશ્રી ધન્ય છે. જેને પેટ જન્મ મળ્યો એ મા ધન્ય છે જે કથા સાંભળે છે. અને કહ્યું એના પિતા ધન્ય છે, જનકો. તવેવ જનકો ધન્ય પિતાજી તવેવ જનકો ધન્ય. આમાંથી જે ભાઈઓ બહેનો કથા સાંભળે છે તેના માટે ભગવાન વ્યાસ બોલ્યા છે તેની માતુશ્રી ધન્ય છે, તેના પિતાશ્રી ધન્ય છે જે કથા સાંભળે છે. હે હવે સાંભળો તમે. હવે શું કહ્યું? તેનું કુલ ધન્ય છે. આપણા પૂર્વજો દાદા પરદાદા. શિવ મહાપ્રદ ગ્રંથમાં એક વાત બહુ સરસ કરી છે. એમાં મેં કહ્યું કે જ્યારે કોઈ પણ આપણા પરિવારનો શ્રવણ કરતો હોય ને ત્યારે આપણા પિતૃ નૃત્ય કરતા હોય, દેવલોકની મૃત્યુ નૃત્ય કરતા હોય કે મારા પરિવારમાં ભગવાનની કથાનું શ્રવણ થાય છે. પિતૃને શું પ્રિય છે? સોના ચાંદી હીરા મોતી નહીં. પિતૃને પ્રિય છે ભગવાનની કથા. પિતૃની તૃપ્તિ માટે છે ભગવાનની કથા. એટલે જ્યારે આપણે કથાનું શ્રવણ કરતા હોય છે ત્યારે પિતૃલોકમાં નૃત્ય કરતા હોય છે. એક લોક છે મૃત્યુલોક, પિતૃલોક છે. જે પિતૃઓની માનસી પુત્રી હતી ને 3, ધન્યા, કલાવતી અને મેના, એ પિતૃઓની કન્યા છે. એ 3 કન્યાઓને યાદ કરવાથી પિતૃ તૃપ્ત થાય છે. તેથી કુલને પણ ધન્યતા આપી. તવેવ કુલવૃત્કૃષ્ટં. દાદા પરદાદા, એના દાદા, એના દાદા, એના દાદા, આપણા પૂર્વજો હોય ને બધા, જ્યાંથી આપણું ઉદ્ગમ સ્થાન છે એ સૌને યાદ કર્યા છે, તે પણ ધન્ય છે. તવેવ કુલ તવેવ કુલવૃત્કૃષ્ટં સત્યમ સત્યમ ન સંશય. મારી વાત ઉપર સંશય નહીં કરતા, મારી વાત ઉપર શ્રદ્ધા રાખજો. કથા સંશયથી ન સંભળાય, કથા શ્રદ્ધાથી સંભળાય છે. કથા કર્ણથી નહીં, કથા અંતકરણથી સંભળાય છે. કથા ભાવથી સંભળાય છે. તેથી કહ્યું સત્યમ સત્યમ ન સંશય. મારી વાત ઉપર સંશય નહીં કરતા, કારણ કે મનુષ્ય સંશયશીલ પ્રાણી છે, અનુસરણીય પ્રાણી છે, અનુકરણીય પ્રાણી છે. મોટા માણસોનું અનુકરણ કરીએ તો મહાજન કથા છાપંથા. મોટા માણસોનું જો અનુકરણ કરીએ તો બેડો પાર થઈ જાય. પણ મોટા માણસોનું અનુકરણ કરે છે કોણ? સજ્જન માણસોનું અનુકરણ કરે છે કોણ? ભાગ્ય ભાગ્ય કોઈ કોઈ. તેથી મારી વાત ઉપર સંશય નહીં કરતા. વ્યાસ ભગવાન કે હું જે કહું છું એ સત્ય કહું છું, સત્ય કહું છું, સત્ય કહું છું. યતઃ સદા શિવેવ વીરે દ્રશિવ રાજતે દ્રશિવ રાજતે. જેના હૃદયમાં ભગવાન મહાદેવની ભક્તિ રાજ કરે છે તેનો જન્મ લેવો સફળ, તેનું જીવન ધન્ય છે. હૃદયમાં સંસાર નહીં, હૃદયમાં શિવ જેને બિરાજતો હોય છે, સફલમ જીવેતમ, તેનો જન્મ લેવો સફળ. જીવાગ્રે વર્તતે તસ્સ સફલમ જીવેતમ. જેને જીવા પર મહાદેવનું નામ છે તેનો જન્મ લેવો સફળ, તેનું જીવન ધન્ય છે.
આવી રીતે ભગવાન મહાદેવની કથાનો પ્રારંભ થાય છે. શિવ મહાપુર ગ્રંથની વંદના કરી છે અને હવે સૂત પુરાણજીને કથા કહેવા માટે પ્રેરિત કરે છે. સૂત મહાભાગ. પહેલા શ્લોકમાં શું કહ્યું? મહાપ્રજ્ઞ, આત્મજ્ઞાની. હવે શું કહે છે? મહાભાગ. ધન્યસ્તમ પરમાર્થ વિત્તમ, સૌનું હિત કરનારી, સૌનો પરમાર્થ કરનારી અદ્ભુત કથા કહો, અદ્ભુત કથા કહો. કેવી કથા કહો? દિવ્ય કથા કહો. જે કથાનું શ્રવણ કરવા માત્રથી અમારું જીવન સાર્થક બની જાય એવી કથા કહો. કથા સાંભળવા માટે ભાવ પ્રગટ કરે છે. કથા વક્તા પર આધારિત નથી, કથા શ્રોતાઓ પર આધારિત છે. કેવા સમજદાર શ્રોતાઓ છે, કેવા સુગ્ન શ્રોતાઓ છે, કેટલા સમજદાર છે, કેટલા ધ્યાનથી કથાનું શ્રવણ કરે છે. કારણ કે ગામડે ગામડે શ્રોતાઓ અલગ અલગ હોય ને અમુક જગ્યાએ નાચ ગાન જ તેને મજા આવે. બસ વગાડો નચાવો, વગાડો નચાવો. અમુક જગ્યાએ બસ હસવાના દ્રષ્ટાંતો દો એ જ ગમે. અમુક જગ્યાએ સંસારના દ્રષ્ટાંત દો, બાપ દીકરાના પ્રેમના દ્રષ્ટાંતો, ભાઈ ભાઈના પ્રેમના દ્રષ્ટાંતો, બેન ભાઈના પ્રેમના દ્રષ્ટાંતો આપો. સાસુઓના દ્રષ્ટાંતો આપો. હવે સાસુઓના દ્રષ્ટાંતો અપાય. હવે એટલા વક્તાઓ સાસુઓના દ્રષ્ટાંતો આપીને જતા રહે તો સાસુઓ સુધરી નહીં. તો હવે શા માટે પ્રયાસ કરવો જોઈએ? એમાં કોઈને સફળતા મળી જ નથી ને. તો એ વિષયને મૂકી દઈએ આપણે. હવે તો ભગવાનની કથાનું શ્રવણ કરે. હવે કથાના કપાટ ખોલે છે, કથાના દ્વાર ખોલે છે. હે સૂત પુરાણજી, સૂત મહાભાગ્યવાન, હે મહાભાગ્યવાન. કથા કહેનારો પણ મહાભાગ્યવાન છે, કથા સાંભળનારો પણ મહાભાગ્યવાન છે. કથા સાંભળવાથી પુણ્ય ન મળે, કથા સાંભળવાથી મહાપુણ્ય મળે છે. કથા અદ્ભુત નથી, મહાઅદ્ભુતામ કથા, મહાઅદ્ભુત કથા છે. કથા સાંભળનારો ભાગ્યવાન નથી, મહાભાગ્યવાન છે. અને આપણે સૌ જાણીએ છીએ ભગવાન શિવની પૂજા નથી, મહાપૂજા છે. શિવની આરતી નથી, મહાઆરતી છે. શિવજીનો પ્રસાદ નથી, મહાપ્રસાદ છે. શિવજીની રાત્રિ નથી, શિવજીની મહાશિવરાત્રિ છે. હમણાં આવશે મહાશિવરાત્રિ ઘણી વાર. हे महाभाग्यवान, हे महाभाग्यवान, हे महाभाग्यवान. सुनिए जरा भाव से. सूत महाभाग्यवान, हे महाभाग्यवान, धन्यस्त्वं परमार्थित. સૌનું પરમાર્થ કરનારી, સૌનું મંગલ અને કલ્યાણ કરનારી ભગવાનની કથા કરો. કેવી કથા? અદ્ભુતેયં કથાનિયા શ્રાવિતા કૃપયા શ્રાવિતા કૃપયા. અમારા સૌ પર કૃપા કરી, અમારા સૌનું મંગલને શુભ કરનારી, અમારા જીવનને દિવ્યતા આપનારી ભગવાન મહાદેવની કથા કહો. હવે કથાનો પ્રારંભ થાય છે. કથાના કપાટ ખોલે, કથાના દ્વાર ખુલે છે. હવે કથામાં આપણે પ્રવેશ કરશું અને સુંદર સુંદર કથા આપના સમક્ષ કહેવાનો પ્રયાસ કરીશું. શિવ તાંડવના છે મન વાલો વાલો શિવ જેનો નામ લાગે. ડમરો વાગે ને શિવ તાંડવના છે, શિવ તાંડવના છે મન વાલો વાલો શિવ જેનો નામ લાગે. ત્રિપુણ ચંદ્ર આત્મા શોભે છે ત્રિશૂળ.
કાને કુંડળ ગલે સર્પો પહેર્યા છે અદ્ભુત કાને કુંડળ ગલે સર્પો પહેર્યા છે અદ્ભુત શિવ તાંડવ નાચે ને 14 બ્રહ્માંડ ગાજે 14 બ્રહ્માંડ ગાજે મને વાલો વાલો શિવજીનું નામ લાગે ડાક ડમરું વાગે ને શિવ તાંડવ નાચે શિવ તાંડવ નાચે મને વાલો વાલો શિવજીનું નામ લાગે તિલક તિલક ગણેશ કાર્તિક જોવાયા સાથે પાર્વતી માં ગણેશ કાર્તિક જોવાયા સાથે પાર્વતી માં બ્રહ્મા વિષ્ણુ ઇન્દ્ર આવ્યા સૌ સંગા બ્રહ્મા વિષ્ણુ ઇન્દ્ર આવ્યા સૌ સંગા નારદ વીણા રે વગાડે સંગીત ગુંજી ગાજે સંગીત ગુંજી ગાજે મને વાલો વાલો શિવજીનું નામ લાગે ડાક ડમરું વાગે ને શિવ તાંડવ નાચે શિવ તાંડવ નાચે મને વાલો વાલો શિવજીનું નામ લાગે યોગીની સમાધિ તૂટી આવ્યા કૈલાસ ધામ યોગીની સમાધિ તૂટી આવ્યા કૈલાસ ધામ હર હર શંભુ ગુંજી ઉઠે નામ હર હર શંભુ ગુંજી ઉઠે નામ પગમાં ઘૂંઘરા બાંધીને નંદી તાલ આપે નંદી તાલ આપે મને વાલો વાલો શિવજીનું નામ લાગે એ ડાક ડમરું વાગે ને શિવ તાંડવ નાચે શિવ તાંડવ નાચે મને વાલો વાલો શિવજીનું નામ લાગે ગિરી કહે મહાદેવ કૃપાથી ઉજ્જવળ થયા ગિરી કહે મહાદેવ કૃપાથી ઉજ્જવળ થયા ભક્તોને તો રક્ષા કરજે ત્રિશુલ લઈને ભક્તોને તો રક્ષા કરજે ત્રિશુલ લઈને સાધે ભૂત પિશાચ ને દેવો નાચે આજ દેવો નાચે મને વાલો વાલો શિવજીનું નામ લાગે ડાક ડમરું વાગે ને શિવ તાંડવ નાચે